કોંગ્રેસે વિધાનસભા ચૂંટણીના 46 ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી દીધી છે, જેમાં અમરેલી જિલ્લાની 5 બેઠકોમાંથી કોંગ્રેસ 4 બેઠક પર ઉમેદવાર જાહેર કર્યા છે। 2017ની ચૂંટણીમાં કોંગ્રેસે અમરેલીની 5માંથી 5 બેઠક પર જીત મેળવી હતી। અમરેલીથી પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી ચૂંટણી લડશે। સાવરકુંડલાથી સિટિંગ એમએલએ પ્રતાપ દુધાત રિપીટ કરાયા છે। રાજુલા જાફરાબાદથી કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અમરીશ ડેર રિપીટ, તો લાઠી બાબરાથી વીરજી ઠુમરને પણ રિપીટ કરાયા છે। બીજી તરફ ધારી બેઠકને લઈ કોંગ્રેસનું પોકડું ગુંચવાયું છે। આ બેઠક પર ડોક્ટર કીર્તિ બોરીસાગર, વલ્લભ ઝુંઝવાડિયા, સુરેશ કોટડિયા, મહિલા કોંગ્રેસના અધ્યક્ષ જેની ઠુમર પ્રબળ દાવેદાર માનવામાં આવે છે, તો એક જિલ્લામાં બાપ દીકરીને ટિકિટ આપવાને લઈ કોકડું ગુંચવાયું છે। વીરજી ઠુમર પણ પુત્રી જેની ઠુમર માટે ભારે લોબિંગ કરી રહ્યા છે, ત્યારે ધારી બેઠકને લઈ મામલો દિલ્હી દરબારમાં અટવાયો છે। કોંગ્રેસે અમરેલીના તમામ ધારાસભ્યને રિપીટ કર્યા છે, ત્યારે કોંગ્રેસ 2017ની જેમ અમરેલીની તમામ બેઠકો જીતી શકે છે કે નહીં તે તો 8 ડિસેમ્બરે જ ખબર પડશે।